पद्मासना। નમસ્તે બાળકો, આજે આપણે આપણા ક્લાસની શરૂઆત ઓમના ઉચ્ચારણ દ્વારા કરીશું. Little steps 10, 11, 12. Activity 1. Rhyme. બાળમિત્રો, આજે આપણે લિટલ સ્ટેપ્સ 10, 11, 12ની એક્ટિવિટી 1 જોઈશું. રાઇમનું નામ છે સ્નેપ એન્ડ ટેપ એન્ડ ક્લેપ, એટલે કે ચપટી વગાડો, પગ પછાડો અને તાળી પાડો. તો ચાલો હવે આપણે આ પોએમનું ગાન કરીશું. Put your book into your bag, put your notebook into your bag, snap your fingers and snap, snap, snap. Put your book into your bag, put your notebook into your bag, snap your fingers and snap, snap, snap. Put the chalk on the table, hang the picture on the wall. Tap your feet and tap, tap, tap. Put the chalk on the table, hang the picture on the wall. Tap your feet and tap, tap, tap. Go and stand near the door, go and stand under the fan. Raise your hands and clap, clap, clap. Go and stand near the door, go and stand under the fan. Raise your hands and clap, clap, clap. કેમ બાળકો, તમને મજા આવી ને આ પોએમ સાંભળવાની? હવે આપણે આ પોએમની સમજૂતી મેળવીશું. તો ચાલો બાળકો, કાવ્યની સમજૂતી મેળવતા પહેલાં આપણે તેના થોડાક મિનિંગ્સ જોઈ લઈએ. ટુ સ્નેપ એટલે ચપટી વગાડવી, ટુ ક્લેપ એટલે તાળી પાડવી, ટુ ટેપ એટલે પગ પછાડવો, ટુ પુટ એટલે મૂકવું, ઇન્ટુ એટલે ની અંદર, ફિંગર્સ એટલે આંગળીઓ, ટુ હેંગ એટલે લટકાવવું, વોલ એટલે દિવાલ, ટુ સ્ટેન્ડ એટલે ઊભા રહેવું, ડોર એટલે બારણું, ટુ રેઝ એટલે ઊંચું કરવું. તો ચાલો હવે આપણે કાવ્યની સમજૂતી મેળવીએ. પુટ યોર બુક ઇન્ટુ યોર બેગ. પુટ એટલે મૂકવું, યોર એટલે તમારું, બુક એટલે પુસ્તક, ઇન્ટુ એટલે ની અંદર, યોર બેગ એટલે તમારી બેગમાં. તમારું પુસ્તક તમારા દફતરમાં મૂકો. પુટ યોર નોટબુક ઇન્ટુ યોર બેગ. તમારી નોટબુક તમારા દફતરમાં મૂકો. સ્નેપ યોર ફિંગર્સ એન્ડ સ્નેપ, સ્નેપ, સ્નેપ. સ્નેપ એટલે ચપટી વગાડવી, યોર ફિંગર્સ એટલે તમારી આંગળીઓ વડે. તમારી આંગળીઓ વડે ચપટી વગાડો. પુટ ધ ચોક ઓન ધ ટેબલ. પુટ એટલે મૂકવું, ધ ચોક એટલે ચોક, ઓન ધ ટેબલ એટલે ટેબલ પર. ચોક ટેબલ પર મૂકો. હેંગ ધ પિક્ચર ઓન ધ વોલ. હેંગ એટલે લટકાવવું, ધ પિક્ચર એટલે ચિત્ર, ઓન ધ વોલ એટલે દિવાલ પર.
ચિત્ર દિવાલ પર લટકાવો. ટેપ યોર ફીટ એન્ડ ટેપ ટેપ ટેપ. ટેપ એટલે પછાડવું. યોર ફીટ એટલે તમારા પગ. તમારા પગ પછાડો. ગો એન્ડ સ્ટેન્ડ નિયર ધ ડોર. ગો એટલે જાઓ, એન્ડ એટલે અને, સ્ટેન્ડ એટલે ઊભા રહો, નિયર એટલે પાસે, ધ ડોર એટલે બારણું. બારણા પાસે જઈ અને ઊભા રહો. ગો એન્ડ સ્ટેન્ડ અંડર ધ ફેન. ગો એટલે જવું, એન્ડ એટલે અને, સ્ટેન્ડ એટલે ઊભા, અંડર એટલે નીચે, ધ ફેન એટલે પંખો. પંખા નીચે જઈને ઊભા રહો. રેઝ યોર હેન્ડ્સ એન્ડ ક્લેપ ક્લેપ ક્લેપ. રેઝ એટલે ઊંચા કરો, યોર હેન્ડ્સ એટલે તમારા હાથ, એન્ડ એટલે અને, ક્લેપ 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 એટલે તાળી પાડો. તમારા હાથ ઊંચા કરો અને તાળી પાડો. લિટલ સ્ટેપ્સ 10, 11, 12. બાળમિત્રો, હવે આપણે એક્ટિવિટી 2 એટલે કે સ્ટોરી સમજીશું. પરંતુ સૌ પ્રથમ સ્ટોરી સાંભળ્યા પહેલાં તેના થોડાક મિનિંગ્સ જોઈ લઈશું. સ્કાય એટલે આકાશ. ટુ ફોલ એટલે પડવું. લિટલ એટલે નાનું. ટ્રી એટલે ઝાડ. ફેલ એટલે પડ્યું. ટુ રન એટલે દોડવું. પીસ એટલે ટુકડો. વર્ડ એટલે શબ્દ. ટુ આસ્ક એટલે પૂછવું. લીવ્સ એટલે પાંદડા. ચિકન એટલે મરઘીનું બચ્ચું. ડિયર એટલે પ્રિય અથવા વહાલું. ટુ હોપ એટલે કૂદવું. લીફ એટલે પાંદડું. ટુ સ્ટાર્ટ એટલે શરૂ કરવું. મેટ એટલે મળ્યું. વિધાઉટ એટલે વગર અથવા વિના. ટુ શો એટલે દેખાડવું. ડ્રાય એટલે સૂકું. ટુ લાફ એટલે હસવું. તો બાળમિત્રો, આ મિનિંગ્સ તમારે તમારી નોટબુકમાં લખવાના છે. સ્ટોરીનું નામ છે ધ સ્કાય ઇઝ ફોલિંગ. ધ સ્કાય એટલે આબ, ઇઝ એટલે છે, ફોલિંગ એટલે પડી રહ્યું. આબ પડી રહ્યું છે. જુઓ, અહીં મરઘીનું આ બચ્ચાનું ચિત્ર આપેલું છે ને બાળકો? તો ચાલો હવે આપણે આપણી વાર્તાની શરૂઆત કરીએ. વન્સ ધેર વોઝ અ ડિયર લિટલ ચિકન કોલ્ડ ચિકન લિકન. એકવાર ચિકન લિકન નામનું એક વહાલું નાનું મરઘીનું બચ્ચું હતું. શી વોઝ હોપિંગ અબાઉટ અંડર અ બિગ ટ્રી વેન અ લીફ ફેલ રાઇટ ઓન હર હેડ. તે એક મોટા ઝાડ નીચે કૂદાકૂદ કરી રહી હતી અને ત્યારે એક મોટું પાંદડું બરાબર તેના માથા પર પડ્યું. ઓહ નો, ધ સ્કાય ઇઝ ફોલિંગ, સેડ ચિકન લિકન, એન્ડ શી સ્ટાર્ટેડ ટુ રન. ઓહ ના હોય, આભ પડી રહ્યું છે, ચિકન લિકન બોલી અને તે દોડવા લાગી. બાય એન્ડ બાય શી મેટ હેની પેની. થોડી વાર પછી તેને હેની પેની મળી. વાય આર યુ રનિંગ ચિકન લિકન? તું શા માટે દોડી રહી છે ચિકન લિકન? ધ સ્કાય ઇઝ ફોલિંગ એન્ડ અ પીસ ઓફ ઇટ ફેલ રાઇટ ઓન માય હેડ. આભ પડી રહ્યું છે અને તેનો એક ટુકડો બરાબર મારા માથા પર પડ્યો. ઓ સેડ હેની પેની એન્ડ શી ટુ બિગેન ટુ રન વિથ ચિકન લિકન. ઓ હેની પેની બોલી અને તે પણ ચિકન લિકન સાથે દોડવા માંડી. બાય એન્ડ બાય ધે મેટ કોકી લોકી.
થોડી વાર પછી તેમને કોકીલોકી મળ્યો. વાય આર યુ રનિંગ ચિકન લિકન એન્ડ હેની પેની? તમે શા માટે દોડી રહ્યા છો ચિકન લિકન અને હેની પેની? The sky is falling. A piece of it fell right on Chicken Licon's head. આભ પડી રહ્યું છે. તેનો એક ટુકડો બરાબર ચિકન લિકનના માથા પર પડ્યો. Oh dear, said Cocky Locky, and he too began to run with them. અરે બાપરે, કોકી લોકી બોલ્યો અને તે પણ તેમની સાથે દોડવા માંડ્યો. બાય એન્ડ બાય ધે મેટ ડકી લકી. થોડી વાર પછી તેમને ડકી લકી મળી. વાય આર યુ રનિંગ ચિકન લિકન હેની પેની એન્ડ કોકી લોકી? તમે શા માટે દોડી રહ્યા છો ચિકન લિકન હેની પેની અને કોકી લોકી? The sky is falling. A piece of it fell right on Chicken Licon's head. આભ પડી રહ્યું છે. તેનો એક ટુકડો બરાબર ચિકન લિકનના માથા પર પડ્યો. Dear me, said Ducky Lucky, and she too began to run with them. બાપરે, ડકી લકી બોલી અને તે પણ તેમની સાથે દોડવા માંડી. બાય એન્ડ બાય ધે મેટ ગુસીપુસી. થોડી વાર પછી તેમને ગુસીપુસી મળી. વાય આર યુ રનિંગ ચિકન લિકન હેની પેની કુકી લોકી એન્ડ ડકી લકી? તમે શા માટે દોડી રહ્યા છો ચિકન લિકન હેની પેની કોકી લોકી અને ડકી લકી? The sky is falling. A piece of it fell right on Chicken Licon's head. આભ પડી રહ્યું છે. તેનો એક ટુકડો બરાબર ચિકન લિકનના માથા પર પડ્યો. When Goosey Poosey heard this, she began to run with them without saying a word. જ્યારે ગુસી પૂસીએ આ સાંભળ્યું તે એક શબ્દ બોલ્યા વગર તેમની સાથે દોડવા માંડી. બાય એન્ડ બાય ધે મેટ ધ લાયન. થોડી વાર પછી તેમને સિંહ મળ્યો. વાય આર યુ રનિંગ ચિકન લિકન હેની પેની કોકી લોકી ડકી લકી એન્ડ ગુસી પૂસી? તમે શા માટે દોડી રહ્યા છો ચિકન લિકન હેની પેની કોકી લોકી ડકી લકી અને ગુસી પૂસી? The sky is falling. A piece of it fell right on Chicken Licon's head. આભ પડી રહ્યું છે. તેનો એક ટુકડો બરાબર ચિકન લિકનના માથા પર પડ્યો. Show me. Where is it? The lion asked. મને બતાવ તે ક્યાં છે? સિંહે પૂછ્યું. Chicken Licken took them to the tree. ચિકન લિકન તેમને ઝાડ પાસે લઈ ગઈ. There were many dry leaves there. ત્યાં ઘણા સૂકા પાંદડા હતા. Where is your sky? The lion asked. તારું આપ ક્યાં છે? સિંહે પૂછ્યું. હેની પેની કોકી લોકી ડકી લકી એન્ડ ગુસી પૂસી laughed. હેની પેની કોકી લોકી ડકી લકી અને ગુસી પૂસી હસ્યા. બાળમિત્રો, તમને આ વાર્તા સાંભળવાની મજા આવી ને? સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણિ પશ્યन्तુ મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેत्.